વાપીની પ્રમો ગ્રીન સોસાયટીમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે નવરાત્રી પર્વના 3 મહિના પહેલાથી જ સોસાયટીના સભ્યો દ્વારા રાસ ગરબાની પ્રેક્ટિસ શરૂ કરી છે, જેમાં ખેલૈયાઓ ગરબાના વિવિધ સ્ટેપ શીખી રહ્યા છે। નવરાત્રી એટલે માતાજીની આરાધના સાથે ગરબે રમવાનું પર્વ। આસો મહિનામાં આવતા આ પર્વમાં ગરબે રમવા યુવાનો ખાસ ક્લાસીસમાં જઈ ગરબાના અવનવા સ્ટેપ્સ શીખે છે, ત્યારે વાપીની જાણીતી પ્રમુખ ગ્રીન સોસાયટીમાં પણ નવરાત્રી પર્વના 3 મહિના પહેલેથી જ ગરબાના નિઃશુલ્ક ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા છે। આ અંગે ગરબાનું આયોજન કરતા ડોક્ટર પારિત ભટ્ટે જણાવ્યું હતું કે નવરાત્રી પર્વ દરમિયાન શેરી ગરબાનું મહત્વ જળવાઈ રહે, નોન ગુજરાતીઓ પણ સોસાયટીઓમાં જ ગરબાની રમઝટ બોલાવી શકે તેવા ઉદ્દેશ્યથી વાપીની પ્રમુખ ગ્રીન સોસાયટીમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે। મારું નામ જિજ્ઞેશ દેસાઈ છે અને આ પ્રભુ ગ્રીન સોસાયટી છે, એમાં અમે ઓફિસ બેઠો છીએ। આ અમારા નિલેશભાઈ પ્રેસિડેન્ટ છે, હું વાઇસ પ્રેસિડેન્ટ છું, આ જગજીવન રેડ્ડી સેક્રેટરી છે, અને અમે આ જે આર્ટપુલ જે સંસ્થા છે એમણે અમને એપ્રોચ કર્યો હતો મહિનો પહેલાં કે અમારે આ પ્રમાણે એક જે આપણા ગરબા થાય છે માતાની આરાધના છે એના માટે પ્રેક્ટિસ માટે પણ એ લોકોએ પ્લાનિંગ કર્યું હતું કે આપણે અહીંયા ઇનહાઉસ કરીએ તો આપણા જે મેમ્બર છે સોસાયટીના એમને લાભ મળે અને એમને બહાર જવું ન પડે। અને અત્યારે અમે આર્ટ પુલના જે છે એમના ઘણા આભાર માનીએ છીએ કે એમના થકી અમારા જે સોસાયટીના જે મા બહેનો છે એમને બહાર જવું ન પડે, એમને ઘર આંગણે માતાની આરાધના કરવા માટેનો એમને જે અવસર મળી રહ્યો છે એના માટે અમે એમના આભારી છીએ। 15મી સેન્ચુરીથી ગરબાનું સ્ટાર્ટ થયું છે ગુજરાતમાં અને આખા ઇન્ડિયામાં હવે તો નવરાત્રિની ગરબાને આવકારવામાં આવે છે અને ઉત્સવ ઉજવવામાં આવે છે। ગરબામાં ગરબા શબ્દ એક સંસ્કૃત શબ્દ ગર્ભ પછી આવ્યો છે અને ગરબા એક એવી ગુજરાત ફોક ડાન્સ છે જેની અંદર 2 તાળી 3 તાળી રાસ દોડિયા એવી અલગ અલગ પ્રકારના સ્ટેપ દ્વારા એક માહોલ ઊભું કરવામાં આવે જેની અંદર માતા નવદુર્ગા માં નવ ફોર્મમાં માતાનું નવ ફોર્મ છે એ નવદુર્ગા માને વચ્ચે સ્થાપિત કરીને દીપ પ્રગટે કરીને એની આજુબાજુ આ બધા નૃત્ય દ્વારા એક સ્પિરિચ્યુઅલ માહોલ ઊભું કરીને જે દરેકની અંદર ડિવાઇન નવદુર્ગામાં છે એ રિયલાઇઝેશન થશે એ 9 દિવસની અંદર, એ ઉદ્દેશ્યથી નવરાત્રિનું પર્વ ઉજવવામાં આવે છે અને ખૂબ જ એનર્જેટિક ડાન્સ છે ગુજરાત ફોક ડાન્સ આજે નવરાત્રિનો ડાન્સ છે। અને એના માટે પ્રમુખ ગ્રીન્સની વાત કરું તો પ્રમુખ ગ્રીન્સમાં ઘણા બધા ગુજરાતી છે તેમજ નોન ગુજરાતી પણ ઘણા બધા છે અને એ નોન ગુજરાતીને ગરબા રમવા છે, એમને નવરાત્રિ રમવી છે પણ સમહાવ પ્રેક્ટિસના લીધે કે એમને અનુભવ નથી એના લીધે એવું દર વખતે ભાગ ન લઈ શકતા હતા અને એના કારણે જ આ વર્ષે વાપીમાં સર્વપ્રથમ પહેલીવાર પ્રમુખ ગ્રીન્સે એક પહેલ કરી છે અને 3 મહિના આગળથી નવરાત્રિ માટેના ક્લાસીસ આર્ટપુલ દ્વારા ઓર્ગેનાઇઝ થઈ રહ્યા છે। આર્ટપુલના ભવિનાબેન શાહ, માયસેલ્ફ, લાવણ્યાબેન, ડૉક્ટર અંકિતા ભટ્ટ આ એક ટીમ દ્વારા અને તેની સાથે પુનિતભાઈ અને મુગ્ધા એક ટ્રેનર દ્વારા એક ટીમ દ્વારા એક એવો માહોલ ઊભો કરી રહ્યા છે 3 મહિનાથી જેમાં નવા નવા એવા નોન ગુજરાતી પર્સન આવી રહ્યા છે અને સ્ટેપ શીખી રહ્યા છે। તમે બિલીવ નહીં કરશો, આ વખતની નવરાત્રી જે રીતના લાસ્ટ યર કોવિડ હોવા છતાં વલસાડ જિલ્લામાં કલેક્ટર સાહેબે બી પ્રશંસા કરી હતી પ્રમુખ ગ્રીન્સના નવરાત્રિ મહોત્સવની, એ રીતના જ આ વર્ષે પણ પાર્ટી પ્લોટ કરતાં પણ વધારે સારી રીતે પ્રમુખ ગ્રીન્સમાં નવરાત્રિનું ઉજવણી થશે એની મને ખાતરી છે, ચોક્કસ ખાતરી છે। એનું આ જ કારણ છે કે સૌપ્રથમ 3 મહિનાથી આગળથી અમે નવરાત્રિની પહેલ કરી છે, ખાસ કરીને નવરાત્રિ અને તમે જે રીતે વાત કરી તેમ રીતે પાશ્ચાત્ય સંસ્કૃતિ, પ્રાચીન સંસ્કૃતિ ઘણા બધા આની અંદર હોય છે। આપણે અહીંયા ખાસ કરીને જે પ્રાચીન ગરબાઓ છે તેના ઉપર ગરબા રમાડીએ છીએ કે કંઈ પ્રાચીન ગરબા પહેલાં અડધો કલાક પોણો કલાક પ્રાચીન ગરબા 2 તાળી ગરબા જે બધા જ એમાં તમામ 712 ફ્લેટના તમામ વ્યક્તિઓ ભાગ લે છે એ પહેલાં 45 મિનિટ્સ એ ચાલશે અને એના પછી વિવિધ શૈલીના રાસ જે અલગ અલગ ગુજરાત ફોક ડાન્સને પ્રેરિત કરે છે એ રીતના ડાન્સ જેમાં દોડિયા પણ આવે છે, જેમાં 3 તાળી પણ આવે છે, એમાં ગુજરાત ફોક ડાન્સ પણ આવે છે, રાસ દોડિયા પણ આવે છે, આ ઘણા બધા પ્રકારના છે જે પ્રેક્ટિસ દ્વારા લોકો એક સાથે એક જૂથમાં એ જ એક જ સ્ટેપથી કરતા હોય ત્યારે એક કંઈક અલગ જ એક દિવાળી। મારું નામ લાવણ્યા રેડ્ડી છે। ખાસ કરીને નવરાત્રિ શરૂ હોને સે પહેલે હી અભી બહુ ટાઈમ હૈ ફિર ભી યહાં પર આપ સબ લોગ ગરબા ખેલ રહે હો। યસ, એક્ચ્યુઅલી
इतना मज़ा आ रहा है और खास करके इसके पीछे का उद्देश्य क्या है? एक्चुअली 2015 से हमारा प्रमुख ग्रीस में जब से यहाँ पे निर्माण हुआ है तो वहाँ से 2015 से हम गरबा का यहाँ पे शुरू करते ही थे, तो हर बार दो दो महीने का प्रैक्टिस करते थे हम, तो इस बार स्पेशली 3 मंथ्स के लिए रखा है क्योंकि हमारा सोसाइटी में बहुत सारे मेंबर्स, न्यू मेंबर्स आए हैं, अभी सीखने वाले बहुत सारे लोग हैं, लेडीज़ हो, बच्चे हो, जेंट्स हो, अभी इस बार तो बहुत सारे जेंट्स भी उत्साह दिखा रही है सीखने के लिए, तो इसके हिसाब से हम 3 मंथ्स पहले ही हमने शुरू कर दिया है क्योंकि ताकि अच्छा प्रैक्टिस हो जाए और नवरात्रि तक अच्छे से खेल पाए हैं, इसलिए हमने 3 मंथ्स पहले ही शुरू किया था। तो हमारा सोसाइटी वाले भी बहुत इंटरेस्ट दिखा रही है और बहुत सारे लोग आ रहे हैं, हर बार हम वेराइटी वेराइटी मेंबर्स को दे रहे हैं। इस बार है ना, हमारा आर्ट पूल तरफ से हमको ये लोग को मौका दिया है, अभी ये लोग रिस्पांसिबिलिटी लेके हमको गरबा सिखाने के लिए, हमारा पुनीत सर है और ये मुग्धा भी है, ये लोग दोनों सर लोग हमको सिखाने के लिए आ गया है। खास करके कौन से स्टेप है जो यहाँ पर आप सीख रहे हैं, और दूसरा कि पार्टी प्लॉट में जाने के बजाय यहाँ पर सोसाइटी में गरबा खेलने का विजन क्या है? हमको पार्टी प्लॉट में जाने का ज़रूरत भी नहीं है, हमारा प्रमुख ग्रीन सोसाइटी वाले कमिटी वाले इतना अच्छा मौका दिया है, यहाँ पे बहुत अच्छा ब्यूटीफुल डेकोरेशन भी करते हैं, बहुत सारा स्टेज वगैरह सब बनाते हैं, पूरा एंजॉयमेंट इधर ही मिल रहे, तो हमको पार्टी प्लॉट जाने का ज़रूरत भी नहीं है, पूरा प्रमुख ग्रीन सब इधर ही करते हैं। हम लास्ट ईयर भी कोविड की वजह से हर जगह पर हुआ ही नहीं था, मगर प्रमुख ग्रीन्स में इतना अच्छे से हो गया था, पूरा वापी में नंबर 1 हो गया था, तो इसलिए हमको पार्टी प्लॉट जाने का ज़रूरत नहीं है, इतना कमिटी वाले केयर लेके हमको यहाँ पे मौका दे रही हैं, तो इसलिए हमको नहीं जाना है।